કોબીજનો સંભારો બનાવવા માટે ડુંગળી, ટામેટાં, કોબીજ, લીલા મરચાં, લીંબુ અને કાકડી મેં સમારી લીધા છે। સૌપ્રથમ હું કઢાઈ પર તેલ ગરમ થવા મૂકું છું, તેમાં રાઈ એડ કરું છું। રાઈ તતરી જાય ત્યારબાદ તેમાં થોડા લીમડાના પાન એડ કરીશ। લીમડાના પાન એડ કરીને તેને થોડી વાર તતડવા દઈશ। ત્યારબાદ સૌપ્રથમ તેમાં લીલા મરચાં જે મેં ઊભા સમારીને રાખ્યા હતા તે એડ કરીશ। ત્યારબાદ તેમાં ડુંગળી એડ કરીશ। બધું મિક્સ કરીને બરોબર એકવાર સાંતળી લઈશ। ડુંગળીને 2-3 સેકન્ડ જેટલું થોડું ચડવા દેવાનું છે। ત્યારબાદ તેમાં ટામેટા એડ કરવાના છે। ટામેટા એડ કર્યા બાદ તેમાં થોડી મીઠું એડ કરવાનું છે, કોબીજના સંભારાને 5 મિનિટ સુધી થાળી ઢાંકીને આ રીતે ચડવા દઈશું આપણે। તો 5 મિનિટ પછી થાળી જે મેં ઢાંકેલી હતી એ ખોલીને આપણે જોઈ લઈશું કે સંભારો થઈ ગયો છે। સંભારો બરોબર આપણે એકવાર હલાવી લઈશું। તો ખૂબ જ ઓછા સમયમાં અને ઝડપથી બની જાય છે આ સંભારો। એકવાર ટ્રાય કરીને જરૂરથી જોજો, ખૂબ જ સરસ લાગે છે, ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે સંભારો। વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં। અને તમે દાળ ભાત સાથે પણ સર્વ કરી શકો છો, શાક રોટલી સાથે પણ એમને ખાઈ શકો છો। એકવાર ટ્રાય જરૂરથી કરજો। તો અહીંયા સંભારો ઓલમોસ્ટ રેડી થઈ ગયો છે। હવે હું ગેસની ફ્લેમને બંધ કરી દઈશ। તમે જોઈ શકો છો સંભારો કેટલો સરસ દેખાઈ રહ્યો છે। તેમાં થોડી કોથમીર એડ કરીશ। તો ચાલો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ કોબીજનો સંભારો તૈયાર થઈ ગયો છે।